ನಗರ. ಪ್ರಾರ್ಥನಾ ಕರಿಯೆ. ಹೇ ಅಮಾರ ಪರಮೇಶ್ವರ್, ಹೇ ದಯಾನ ಸಾಗರ್, અમારા અપરાધો નિર્દોષો બદલ તમારી ભલાઈને કરુણા યાચતા આજે તમારી પાસે આવ્યા છીએ. અમારી અજ્ઞાનતા, હટીલા મન ને આજ્ઞાભંગના વલણને લીધે દુષ્ટ આચરણ કરીને અમારા માનવબંધુઓને ની સમગ્ર સૃષ્ટિને વ્યથા ને પીડામાં નાખી દીધા છે. અમારા લાભો ને ભોગવિલાસનો જ વિચાર કરીને અન્ય પર થતી અસર વિશે જરાય દરકાર કર્યા વિના ગુનાઓ ને દુષ્કર્મો આચરતા રહ્યા. અન્યો પર જે વીતે તેની અવગણના કરી અમારા મનની જડતા અનુસાર આવા કાર્યો કરતા રહ્યા. આવા વર્તન કરવા પાછળના મનસૂબા ને કારણ જાણવા વ્યક્તિગત અવલોકન કરવાની જરૂર છે. એના પર અંગત મનન ચિંતન ઉચિત છે. હું કેમ આવી કંગાળ સ્થિતિમાં છું? હું કેમ આવું આચરણ કરું છું? મારાથી કેમ આટલી બરબાદી ને વિનાશ વિકરાળ બની રહે છે? મારામાં એવું શું છે કે હું આવા વિકૃત કાર્યો કરું છું? મારા સગળા કાર્યોની સરવાળે જે અસર થાય છે તેના તરફ કેમ હું આંધળો બની રહું છું? મારા વિચારો ને મારું વર્તન કેમ દૂષિત ને હલકા બની રહે છે? હું કેમ આ પ્રકારે આચરવા ઈચ્છું છું? તમે મને પ્રતિષ્ઠિત, લાયક ની વિનય બનાવવા છતાં આવા વલણો ને આચરણ મારામાં આવ્યા ક્યાંથી? મારા અસ્તિત્વની તમારી ભલાઈથી સભાન બનીને સભ્યતાથી વર્તવા કેમ મન નથી થતું? આનું મૂળ કારણ શું છે? ભૌતિક વસ્તુઓનો લાભ ને ભોગવિલાસનો લોભ મને મારા માનવબંધુઓથી ને તમારા સર્જનથી અને મારી અસલ જાતથી પણ વિમુખ કરી દે છે. હા પ્રભુ, અમે તમારાથી દૂર ચાલ્યા ગયા છીએ, અવળે રસ્તે ચડી ગયા છીએ. તમારી દયા ને કરુણામાં અમને ક્ષમા કરો. અમારું અસલ તેજોમય રૂપ અમને પાછું આપો. અમને તમારી યોજના ની ઈચ્છા અનુસાર જીવન જીવવાનું વરદાન આપો. આ પ્રાર્થના અમે ઈસુની નામે કરીએ છીએ. આમેન. કરુણામય માતા નગરા.